गुड मॉर्निंग स्टूडेंट्स, आपणे आगळ वधीए। एक्सरसाइज 4.1 कम्प्लीट करी हवे आपणे इक्वेशनना सॉल्यूशन मेळवाना छे। केवी रीते मेळवाय तेनी पर आधारित पहेला ने तमने थीअरी मोकलेली छे, फरीथी एनु रिविजन करी लईए। अत्यारे आ जे छे ने तमने बेलेंस करेलुं बतावेलुं छे। बेलेंस एटले शुं? लेफ्ट हेन्ड साइड अने राइट हेन्ड साइड इक्वल छे। तमे त्राजवू जोयुं छे ने, ए त्राजवूमां एक बाजु आपणे शाक मूकीए, एक बाजु वजन मूकीए तो पल्लू केवुं थाय? एकदम सरखुं होय। पछी जो गमे ते एक बाजु वजनवाळुं पल्लू होय तेमां वजन वधारे मूकीए तो ए इम्बेलेंस थई जाय। एटले जेटलुं तमे आनी अंदर वजन वधारे मूक्युं छे एटलुं ज तमारे लेफ्ट साइड पर शाक पर पण वधारे मूकवुं पड़े तो ए पाछुं बेलेंस थई जाय। तो आवुं ज कंई समीकरणनी अंदर छे। समीकरण इक्वेशननी अंदर पण तमे राइट साइड पर जे क्रिया करशो ते ज लेफ्ट साइड पर करवानी छे, अथवा तो लेफ्ट साइड पर जे क्रिया करो ते ज राइट साइड पर करवानी छे, तो ज तमारुं इक्वेशन केवुं रहे छे? बेलेंस इक्वेशन थई जाय छे। एनो मतलब के दरेके दरेक दाखलामां आपणे एवुं ध्यान राखवानुं के आपणे जे पण गाणितिक प्रक्रिया करीए, धारो के प्लस कर्युं तो गमे ते एक बाजु पर प्लस करवानुं नथी। हवे तमे अहींया जुओ, कंसिडर ध इक्वेशन एक्स प्लस 3 इज इक्वल टू 8। आ एक इक्वेशन आप्युं छे। हवे तमे जो माइनस प्लस 3 लेफ्ट हेन्ड साइड पर करो, आ तो खाली तमने एक्जाम्पल आपूँ छूँ, तो तमारे राइट हेन्ड साइड पर एक्सनी बाजु में पण प्लस 3 करवा पड़े। जो तमे लेफ्ट साइड पर माइनस 3 करो तो राइट साइड पर पण माइनस 3 करवा पड़े। जो लेफ्ट साइड पर 3 वड़े गुणाकार करो तो राइट साइड पर पण 3 वड़े गुणाकार करवा पड़े। अने जो लेफ्ट साइड पर तमे भागाकार करो कोई संख्या वड़े तो राइट साइड पर पण भागाकार करवू पड़े। मतलब में एक वस्तु ध्यान राखवानी के गाणितिक प्रक्रियाओं बन्ने बाजू करवानी छे। अने आ एक्स वाई जे बाजु होय ए चल कहेवाय, ए वेरिएबल कहेवाय, एनी आपणे हवे किंमत शोधवानी छे, एने कहेवाय सॉल्यूशन शोधवू। ते चलो हवे आपणे एक्सरसाइज 4.2 जाइए। 4.2 पहेलो प्रश्न शू छे के चलने अलग करवा माटेनुं प्रथम पगलू कहो अने पछी तेनो उकेल शोधो। गीव फर्स्ट द स्टेप यू विल यूज टू सेपरेट द वेरिएबल एंड देन सॉल्व द इक्वेशन। आपणे इक्वेशन तो सॉल्व करवानुं छे, समीकरणनो उकेल शोधवानुं छे, પણ એમાં તમે કઈ પદ્ધતિ પહેલાં કરશો એને પહેલાં લખીને બતાવવાનું છે, પછી એને શોધવાનું છે। હવે જુઓ, એક્સ માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0। હવે તમે જુઓ લેફ્ટ સાઈડ પર વેરિયેબલ એક્સ છે, એની સાથે માઇનસ 1 છે ને, એ માઇનસ 1ને આપણે દૂર કરી નાખવાના। દૂર કરી નાખવાના એટલે શું? જો માઇનસ 1 હોય તો પ્લસ 1 તમે કરો એટલે એ 0 થઈ જાય। માઇનસ 1 અને પ્લસ 1 એકબીજાની વિરોધી સંખ્યા છે એટલે 0 થઈ જાય। તો જો તમે અહીંયા પ્લસ 1 કરો છો તો તમારે રાઈટ સાઈડ પર પણ પ્લસ 1 કરવું પડે, એ ભૂલવાનું નહીં। એટલે મેં અહીંયા શું લખ્યું છે જુઓ, એડિંગ 1 ટુ બોથ સાઈડ વી હેવ, બોથ સાઈડ એટલે બંને બાજુ શું કરવાનું છે? એડિંગ 1, એડ કરવાના છે, 1 એક ઉમેરવાનો છે। તો લેફ્ટ સાઈડ પર શું થાય? એક્સ માઇનસ 1, આ તો તમને રકમમાં આપેલું જ છે, એક્સ માઇનસ 1 અને પ્લસ 1 તમે ઉમેર્યા ઇઝ ઇક્વલ ટુ 0 પ્લસ 1। તો અહીંયાથી માઇનસ 1 પ્લસ 1 તો ઉડી જાય એટલે અહીંયા રહ્યા એક્સ। તો જુઓ વેરિયેબલ એ જુદો પડી ગયો ને, સેપરેટ થઈ ગયું ને, અત્યારે એની સાથે માઇનસ 1 હતું, હવે તમે એને પ્લસ 1 કર્યું ને એટલે 1 1 ચાલ્યા ગયા એટલે અહીંયા એક્સ રહ્યું। તો રાઈટ સાઈડ પર પણ કંઈ ફેરફાર થયો, 0 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 1 થઈ ગયા, એટલે અહીંયા સોલ્યુશન શું મળ્યું? એક્સ ઇઝ ઇક્વલ ટુ 1, જે આપણા સમીકરણનો ઉકેલ છે। હવે આપણે જોઈએ કે એ સમીકરણનો ઉકેલ જે શોધ્યો એ સાચો છે ખરો? સાચો કઈ રીતે ખબર પડે? લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઈટ હેન્ડ સાઈડ કેવી આવી જોઈએ? ઇક્વલ આવી જોઈએ। તો જુઓ લેફ્ટ હેન્ડ સાઈડ પર એક્સ માઇનસ 1, બરાબર, એક્સની વેલ્યુ કેટલી ફાઇન્ડ કરીએ આપણે? 1, 1 માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0, તો 0 એટલે તો રાઈટ સાઈડ આવી ગઈ ને, દસ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1 ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન। એટલે આ પ્રમાણે તમારે દાખલો ગણવાનો છે। એટલે આ દાખલામાં શું પૂછ્યું છે? પહેલાં તમારે વેરિયેબલને સેપરેટ કેવી રીતે કરવાનું તેના સ્ટેપ લખવાના છે અને પછી એનું સોલ્યુશન શોધવાનું છે, સાચું છે કે ખોટું તે। ચાલો એ પ્રમાણે આગળ જઈએ, બી એક્સ પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 0। હવે જુઓ આમાં પ્લસ 1 છે, પ્લસ હોય ને તો માઇનસ કરવાના, માઇનસ હોય તો પ્લસ કરવાના, ગુણાકાર હોય તો ભાગાકાર કરવાના અને ભાગાકાર હોય તો ગુણાકાર કરવાના। આવું તમે કરશો ને ઓલ્ટરનેટિવ એટલે તમારો વેરિયેબલ જે છે એ સેપરેટ થઈ જશે। હવે આમાં પ્લસ 1 છે ને એટલે આપણે માઇનસ કરવાનું, માઇનસ કઈ રીતે કરવાનું? બંને બાજુ કરવાનું છે, સબટ્રેક્ટિંગ 1 ફ્રોમ બોથ સાઇડ્સ વી હેવ, શું મળે આપણને? એક બાદ કરતાં, બંને બાજુ પર એક બાદ કરતાં આપણને શું મળે તે જોઈએ, એક્સ પ્લસ 1 માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0 માઇનસ 1।
खबर पड़ी आ के रीते लिखू थे एक्स प्लस वन ए रकम मैं लखी है। हवे प्लस वन ने दूर करवाना छे एटले मारे माइनस वन लेवा पड़े। प्लस वन माइनस वन तो जीरो थी जवाना उड़ी जवाना अने राइट साइड पर पण जीरो माइनस वन एटले अहींया फक्त रही गयू एक्स अने आ बाजू आवी जाए माइनस वन विच इज द रिक्वायर्ड सॉल्यूशन। आ सॉल्यूशन आपणुं साचुं छे ते आपणे जोई लईए। लेफ्ट हेन्ड साइड पर एक्स प्लस वन तो लेफ्ट हेन्ड साइड पर केटला मूकवाना एक्सनी जग्याए माइनस वन। माइनस वन प्लस वन केटला थवाना जीरो बराबर ने इन्वर्स छे ने आपणुं माइनस वन प्लस वन जीरो थई जाए। जीरो एटले राइट हेन्ड साइड छे दस एक्स इज इक्वल टू माइनस वन इज द करेक्ट सॉल्यूशन। ख्याल आवे छे तमने दाखला में? आवी ज रीतना बधा दाखला छे आपणे जोता जाइए ए तमने वधारे ख्याल आवशे। अने आ दाखला तमे ज्यारे पण गणवा बेसो त्यारे एक बे दाखला जोईने बाकीना दाखला जाते गणवानी कोशिश करवानी छे। चलो आगळ जाइए। एक्स माइनस वन इज इक्वल टू फाइव। माइनस वन छे आपणे लेफ्ट साइड पर जोवानुं माइनस वन छे ने माइनस वन ने दूर करवा होय तो शुं करवानुं प्लस मूकवानुं। जे संख्या होय ते पण माइनस होय तो प्लस अने प्लस होय तो माइनस એટલે માઇનસ વન છે તો આપણે પ્લસ વન કરવાનું। પણ એ પણ યાદ રાખવાનું કે પ્લસ વન કઈ જગ્યાએ કરવાનું? એક બાજુ કે બંને બાજુ કરવાનું? બંને બાજુ કરવાનું। તો અહીંયા હું લખીશ એડિંગ વન, એડ કરવાના છે વન ટુ બોથ સાઇડ વી હેવ શું મળે એક્સ માઇનસ વન પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ ફાઇવ પ્લસ વન। એક્સ માઇનસ વન લેફ્ટ સાઇડ પર હતા પ્લસ વન કર્યા, પ્લસ વન બંને સાઇડ પર કર્યા એટલે આ બાજુ થશે પાંચ ને એક છ અને આ બાજુ ફક્ત એક્સ રહી જશે માઇનસ વન પ્લસ વન ગયા એટલે એક્સ ઇઝ ઇક્વલ ટુ સિક્સ એ આનું સોલ્યુશન મળે। આ સોલ્યુશન સાચું છે। લેફ્ટ હેન્ડ સાઇડ પર જુઓ એક્સ માઇનસ વન એક્સની જગ્યાએ મૂકો સિક્સ, સિક્સ માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ ફાઇવ, પાંચ એ તો આપણી રાઇટ સાઇડ છે ને બરાબર એટલે એક્સ બરાબર છ જે આપણો જવાબ આવ્યો એ કરેક્ટ સોલ્યુશન છે। કોનું? એક્સ માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ ફાઇવનું। આ જે ઇક્વેશન છે એનું રાઇટ સોલ્યુશન કયું છે? એક્સ इज इक्वल टू सिक्स। चलो हमें आग जाइए। एक्स प्लस सिक्स इज इक्वल टू टू। हमें जुओ अँ प्लस सिक्स है एक्स जो वेरिएबल है एने आप रवा दे प्लस सिक्स, प्लस सिक्स है तो यू शू करव पड़े अपने माइनस सिक्स करने बोथ साइड पर करने सब्ट्रेक्टिंग सिक्स फ्रॉम बोथ साइड्स वी हेव शू मे अपने एक्स प्लस सिक्स माइनस सिक्स इज इक्वल टू टू माइनस सिक्स। प्लस सिक्स माइनस सिक्स दूर थी गया जीरो थी गयू एट रहू एक्स और टू माइनस सिक्स। हम आ तमने आवड़व जीइए असमान चिन्ह अपने पहला चेप्टर में कर गया है। असमान चिन्ह एट्ले बाद बाकी मोटी संख्या चिन्ह मूकवा एट्ले छे जाए तो चार और मोटी संख्या छ, छ आग माइनस एट माइनस आ नियम पर याद आ गया। चलो एट एक्स की वेल्यू के मड़ी एक्स इज इक्वल टू माइनस फोर। हमें आप शू करवा लेफ्ट हेन्ड साइड पर जे एक्स प्लस सिक्स है ત્યાં એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? માઇનસ ફોર। ચાલો આપણે મૂકીએ વિચ ઇઝ ધ રિક્વાયર્ડ સોલ્યુશન। લેફ્ટ હેન્ડ સાઇડ પર એક્સ પ્લસ સિક્સ, એક્સની જગ્યાએ મૂક્યા માઇનસ ફોર, માઇનસ ફોર પ્લસ સિક્સ એટલે ટુ આવ્યા ને, માઇનસ પ્લસ માઇનસ અને મોટી સંખ્યા છ એટલે ટુ, તો ટુ જે છે એ રાઇટ હેન્ડ સાઇડ છે। લેફ્ટ હેન્ડ સાઇડ અને રાઇટ હેન્ડ સાઇડ ઇક્વલ આવી એટલે એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ફોર ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન। ચાલો ત્યાર પછી જુઓ, તમે જુઓ છો ને બધા એક પ્રકારના દાખલા છે। વાય માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ માઇનસ સેવન। જુઓ માઇનસ ફોર અહીંયા વેરિયેબલ વાય છે, વાય છે એટલે માઇનસ ફોર છે એની સાથે આપેલા, માઇનસ ફોરને દૂર કરવા હોય તો પ્લસ ફોર લખવા પડે બંને બાજુ। એડિંગ પ્લસ ફોર કીધું ને એટલે એડિંગ, એડિંગ ફોર ટુ બોથ સાઇડ્સ વી હેવ વાય માઇનસ ફોર પ્લસ ફોર, માઇનસ ફોર હતા ને એની બાજુમાં લખી દીધા પ્લસ ફોર અને આ બાજુ જમણી બાજુ પર શું કર્યું? માઇનસ સેવન હતા ને રકમમાં એની સાથે પ્લસ ફોર કરી દીધા, માઇનસ ફોર પ્લસ ફોર ગયા એટલે વાય, વાય ઇઝ ઇક્વલ ટુ કેટલા આવે? માઇનસ થ્રી। હવે આ તમને નિયમો આગળ ના આવડવા જોઈએ, આ બધું આગળ ભણી ગયા છે। માઇનસ સેવન પ્લસ ફોર ઇઝ ઇક્વલ ટુ માઇનસ થ્રી। ચાલો હવે આપણે એને સાબિત કરીએ કે આ સાચું છે। લેફ્ટ હેન્ડ સાઈડ પર વાય માઇનસ ફોર, વાયની જગ્યાએ આપણે શોધેલી કિંમત લખીશું માઇનસ થ્રી, માઇનસ થ્રી માઇનસ ફોર ચારને ત્રણ સાત થઈ ગયા અને માઇનસ એટલે માઇનસ સેવન, તો માઇનસ સેવન એ ઇક્વેશનની રાઇટ સાઇડ આવી ગઈ એટલે વાય માઇનસ થ્રી ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન। ચાલો એના કરતાં આગળ જોઈએ વાય માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ ફોર। હવે આ પણ ઇઝી છે, માઇનસ ફોર તો શું કરશો? પ્લસ ફોર, એડિંગ ફોર પ્લસ આવ્યા એટલે અહીંયા શબ્દ લખાય એડિંગ, એડિંગ ફોર ટુ બોથ સાઇડ્સ વી હેવ
वाई माइनस फोर प्लस फोर એટલે ચાર ચાર ઉડી જવાના ને અને જમણી બાજુ પર ફોર પ્લસ ફોર એટલે એટ. જો આ દાખલો પછી જ્યારે તમે બંને બાજુની જગ્યાએ ગમે તે એક જ બાજુ પર લખશો ને તો આ દાખલો ખોટો પડશે. એટલે તમારે આ વસ્તુ યાદ રાખવાની કે જે ક્રિયા તમે લેફ્ટ સાઈડ પર કરો છો તે જ ક્રિયા તમારે રાઈટ સાઈડ પર પણ કરવાની છે. અહીંયા આપણે લખીએ છીએ બોથ સાઈડ, બરાબર ને? વાય ઇઝ ઇક્વલ ટુ એટ આનો આન્સર છે. હવે જોઈએ લેફ્ટ હેન્ડ સાઈડ પર વાય માઇનસ ફોર, વાયની જગ્યાએ આપણે કિંમત મૂકી આઠ, આઠમાંથી ચાર જાય તો ચાર, ખ્યાલ આવી ગયો? એટલે વાય ઇઝ ઇક્વલ ટુ એટ, કારણ કે રાઇટ હેન્ડ સાઈડ પર એ જ આવી ગઈ ને, એટલે એ કરેક્ટ સોલ્યુશન થઈ ગયું. ચાલો ત્યાર પછી છે જી. જી અને એચ આ બે દાખલા સમજી લઈએ. વાય પ્લસ ફોર છે, પ્લસ ફોર હોય તો શું થાય? માઇનસ ફોર કરવાના. સબટ્રેક્ટિંગ ફોર ફ્રોમ બોથ સાઈડ વી હેવ વાય પ્લસ ફોર માઇનસ ફોર. જે માઇનસ ફોર લેફ્ટ સાઈડ કર્યા છે તે જ માઇનસ ફોર રાઇટ સાઈડ છે. પ્લસ ફોર માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. વાય ઇઝ ઇક્વલ ટુ પ્લસ ફોર માઇનસ ફોર, ઝીરો આવી ગયા ને. હવે એ ઝીરો વેલ્યુ છે એ આપણી સાચી છે લેફ્ટ હેન્ડ સાઈડ. વાય પ્લસ ફોર, વાયની જગ્યાએ મૂકો ઝીરો. ઝીરો પ્લસ ફોર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો ઝીરો પ્લસ ફોર ઇઝ ઇક્વલ ટુ ફોર. તો ફોર એટલે શું આવ્યું? રાઇટ સાઈડ આવી ને. તો આ પ્રમાણે વાય ઇઝ ઇક્વલ ટુ ઝીરો ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન. જુઓ હવે છેલ્લો દાખલો પણ આ જ પ્રમાણેનો છે. વાય પ્લસ ફોર ઇઝ ઇક્વલ ટુ માઇનસ ફોર. આની અંદર પણ પ્લસ ફોર છે એટલે માઇનસ ફોર કરો. એટલે સબટ્રેક્ટિંગ ફોર ફ્રોમ બોથ સાઈડ વી હેવ વાય પ્લસ ફોર માઇનસ ફોર. જો પ્લસ ફોર હતા ને એની બાજુમાં મેં લખ્યા માઇનસ ફોર, અને રાઇટ સાઈડ પર માઇનસ ફોર હતા એની બાજુ પર પણ લખ્યા માઇનસ ફોર. પ્લસ ફોર માઇનસ ફોર ઉડી જાય છે એટલે વાય રહ્યા, માઇનસ ફોર માઇનસ ફોર એટલે માઇનસ એટ રહ્યા. હવે આ માઇનસ એટ સાચું છે. લેફ્ટ હેન્ડ સાઈડ પર જુઓ વાય પ્લસ ફોર, વાયની જગ્યાએ આપણે શોધેલી કિંમત મૂકીએ માઇનસ એટ. માઇનસ એટ પ્લસ ફોર એટલે માઇનસ ફોર, ખ્યાલ આવી ગયો? આ પ્રમાણે રાઇટ હેન્ડ સાઈડ ચેક કરી લીધી તો વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ એટ ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન, ખ્યાલ આવી ગયો? આ પ્રમાણે આપણે પહેલો પ્રશ્ન કમ્પ્લીટ કર્યો. હવે બીજા પ્રશ્નમાં પણ એ જ પ્રમાણેનું છે બધું, પણ બીજા પ્રશ્નમાં છે ને સરવાળા બાદબાકીની જગ્યાએ આપ્યું છે ગુણાકાર ભાગાકાર. જોયું પ્રશ્ન બીજામાં પણ આવું જ છે. ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું કહો અને પછી એનો ઉકેલ શોધો. સેમ વે આપણે જવાનું છે. ગીવ ફર્સ્ટ ધ સ્ટેપ યુ વિલ યુઝ ટુ સેપરેટ ધ વેરિએબલ એન્ડ ધેન સોલ્વ ધ ઇક્વેશન. હવે જુઓ થ્રી એલ છે ને, એટલે એલ જે વેરિએબલ છે એની સાથે ત્રણ ગુણાકારમાં છે એટલે આપણે ભાગાકાર કરવાનો ત્રણ વડે. બીજામાં જુઓ બે ભાગાકારમાં છે, છેદમાં આવે એટલે ભાગાકાર કહેવાય ને, બે ભાગાકારમાં છે તો આપણે એનું ગુણાકાર કરવાનું. પછી અહીંયા જુઓ આ સાત ભાગાકારમાં છે એટલે આપણે એનું શું કરવાનું? ગુણાકાર કરવાનું. આ પ્રમાણે મેં તમને પહેલાં સમજાવ્યું તેમ જો ગુણાકાર હોય તો ભાગાકાર અને ભાગાકાર હોય તો ગુણાકાર, આ પ્રમાણે આપણે અહીંયા વેરિયેબલને સેપરેટ કરીશું. ચાલો જોવા માંડીએ પહેલો દાખલો. થ્રી એલ ઇઝ ઇક્વલ ટુ ફોર્ટી ટુ. હવે એલની બાજુમાં ત્રણ ગુણાયેલો છે એટલે આપણે ભાગાકાર કરવાનો તે જ સંખ્યા સાથે બંને બાજુ પર. ડિવાઇડિંગ બોથ સાઈડ બાય થ્રી વી હેવ શું બને? જુઓ ભાગાકાર કરતા થ્રી એલ અપોન થ્રી ઇઝ ઇક્વલ ટુ ફોર્ટી ટુ અપોન થ્રી. ત્રણ ત્રણ બંને બાજુ ભાગાકારમાં આવ્યા તો અહીંયા તો ત્રણ ત્રણ ઉડી જાય ને. જુઓ આ ત્રણને આ ત્રણ ઉડી ગયા એટલે શું મળ્યું? એલ. એલ ઇઝ ઇક્વલ ટુ કેટલા આવે? બેતાળીસ ભાગ્યા ત્રણ, ઘડી આવડે છે તો ચૌદ તાળી બેતાળીસ તમને આવડે. એલ ઇઝ ઇક્વલ ટુ ફોર્ટીન. હવે એ સાચું છે તો આપણે લેફ્ટ હેન્ડ સાઈડ પર એલની વેલ્યુ મૂકી દઈએ. લેફ્ટ હેન્ડ સાઈડ પર થ્રી એલ, થ્રી ઇન્ટુ એલની જગ્યાએ કેટલા આવ્યા? ચૌદ. ચૌદ તાળી બેતાળીસ આવી ગયું. તદ્દન સહેલું છે ને, પહેલાંના પ્રશ્ન જેવું જ છે. દસ એલ ઇઝ ઇક્વલ ટુ ફોર્ટીન ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન. ચાલો પછી બીજો જુઓ. બી અપોન ટુ ઇઝ ઇક્વલ ટુ સિક્સ. હવે મેં તમને આગળ કહું તેમ બે જે છે તે ભાગાકારમાં છે તો આપણે બંને બાજુ પર બે ગુણાકારમાં લેવો પડે. મલ્ટીપ્લાઇંગ બોથ સાઈડ બાય ટુ વી હેવ બી અપોન ટુ, આ તો રકમ જ છે, બી અપોન ટુ ઇન્ટુ ટુ. આ ટુ ક્યાંથી આવ્યા? ઉપર લખ્યા ને કે બંને બાજુ બે વડે ગુણાકાર કરવાનો છે. હવે તમે જુઓ તો આ બે ને આ બે તો ઉડી ગયા એટલે રહ્યા લેફ્ટ સાઈડ પર બી. તો રાઇટ સાઈડ પર કેટલા આવ્યા? સિક્સ ઇન્ટુ ટુ એટલે ટ્વેલ્વ આવી ગયા, વિચ ઇઝ ધ રિક્વાયર્ડ સોલ્યુશન. એ ટ્વેલ્વ સાચા છે. લેફ્ટ હેન્ડ સાઈડ પર જુઓ બી અપોન ટુ, બીની જગ્યાએ કેટલા મૂકવાના? બાર. બારના છેદમાં બે, તો ઉડાડતા આવડે, બે છંગ બાર એટલે છ આવ્યા. રાઇટ હેન્ડ સાઈડ અને લેફ્ટ હેન્ડ સાઈડ ઇક્વલ આવી એટલે બી ઇઝ ઇક્વલ ટુ ટ્વેલ્વ ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન.
चलो आ प्रमाणे हवे सी जोईए, सी मां शू करशू मल्टीप्लाइड, कारण के भागाकार में छे सात एटले सात वड़े गुणाकार करी नाखवानो, मल्टीप्लाइंग बोथ साइड बाय सेवन, जुओ पी अपॉन सेवन इंटू सेवन इज इक्वल टू फोर इंटू सेवन, आप सेवन सेवन उड़ी गया एटले पी इज इक्वल टू सात चौग अट्ठावीस, विच इज द रिक्वायर्ड सॉल्यूशन। हवे अट्ठावीस ते आपणे लेफ्ट साइड पर मूकी दईए अने एनी चकासणी करी लईए, पी अपॉन सेवन पी नी जगह मूका अट्ठावीस, ट्वेंटी एट अपॉन सेवन सात चौग अट्ठावीस उड़े ने एटले चार जवाब आयो। तो आ चार शू है, ये तो आपणी राइट हेन्ड साइड है એટલે p ઇઝ ઇક્વલ ટુ ટ્વેન્ટી એટ ઇઝ ધ કરેક્ટ સોલ્યુશન, ખ્યાલ આવ્યો? ચલો d જુઓ, ફોર એક્સ ઇઝ ઇક્વલ ટુ ટ્વેન્ટી ફાઈવ, હવે જુઓ ચાર ગુણાકારમાં, આ વસ્તુ હંમેશા યાદ રાખવાની, વેરિયેબલની સાથે જે હોય તેને પકડવાના, ગુણાકારમાં છે તો ભાગાકારમાં લખો, બંને બાજુ લખજો, ડિવાઇડિંગ બોથ સાઈડ બાય ફોર, ફોર એક્સ અપોન ફોર ટ્વેન્ટી ફાઈવ અપોન ફોર, અહીંયા તો ફોર ફોર ઉડી ગયા એટલે એક્સ આવ્યું, પણ આ બાજુ કંઈ ઉડતું નથી, તો કંઈ વાંધો નહીં, આપણે એમનું એમ જ રહેવા દેવાનું, ટ્વેન્ટી ફાઈવ અપોન ફોર। હવે આપણે આ કિંમતને લેફ્ટ સાઈડ પર મૂકી દઈએ, ફોર એક્સ ફોર ઇન્ટુ ટ્વેન્ટી ફાઈવ અપોન ફોર, તો ફોર ફોર તો પાછા ઉડી ગયા એટલે કેટલી કેટલો જવાબ આવ્યો, પચીસ, તો પચીસ એટલે રાઈટ હેન્ડ સાઈડ આવી ગઈ। તો આ પ્રમાણે જે આપણે કિંમત શોધી, એક્સ ઇઝ ઇક્વલ ટુ ટ્વેન્ટી ફાઈવ અપોન ફોર, એ કેવી છે, સાચી છે, બરાબર। ચાલો ચાર દાખલા થયા, હવે એકાદ દાખલો સમજાવું, બાકીના દાખલા તમારે જાતે ગણવાના છે। હવે જો આ પણ ઇઝી છે, એઇટ વાય ઇઝ ઇક્વલ ટુ થર્ટી સિક્સ, આઠ સામા છે ગુણાકારમાં, એટલે આપણે શું કરવાનું, ભાગાકાર, અને બંને બાજુ કોના વડે ભાગાકાર, આઠ વડે। ચલો આ દાખલો તમે જાતે ગણજો। ચલો હવે એફ પર આવો, ઝેડ અપોન થ્રી, હવે વેરિયેબલ છે ઝેડ, એની સાથે છેદમાં ત્રણ છે, છેદમાં ત્રણ છે તો આપણે શું કરવાનું, ગુણાકાર કરવાનો, કોના વડે, ત્રણ વડે। એટલે આ પ્રમાણે તમારે જાતે બધા દાખલા ગણવાના છે, હું ફોટોકોપી તો મૂકીશ જ। ચાલો આગળ જુઓ, ક્યુ અપોન ફાઈવ, અપોન ફાઈવ ભાગાકારમાં પાંચ છે તો આપણે શું કરવાનું, ગુણાકારમાં પાંચ કરવાના બંને બાજુ, એ પ્રમાણે આ કાઉન્ટિંગ કર્યું છે, જાતે ગણો। અહીંયા જુઓ, વીસ ગુણાકારમાં છે તો આપણે શું કરવાનું, ભાગાકારમાં કરવાના છે, ખ્યાલ આવશે। આ દાખલા બધા ઇઝી છે, જાતે ગણવા ટ્રાય કરજો, હું આવતીકાલે ક્વેશ્ચન નંબર ત્રણથી આગળ વધીશ। ઓકે બાય।